ગુડ મોર્નિંગ બાળકો. આપણે આ વિડિયો લેસન નંબર 5 છે. એમાં આપણે કયો કોન્સેપ્ટ શીખીએ છીએ? રિપોર્ટિંગ લાસ્ટ છે. અહીંયા આ વિડિયો લેસનથી આપણે 5 લેસન ભણ્યા. એ 5 લેસનથી આપણું આખું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એ શીખાઈ જાય છે. ઇઝ ઇટ? તો પહેલા આપણે કયું વાક્ય થોડું રિવિઝન કરી લઈએ. તો કે વિધાન વાક્ય, જેને ઇંગ્લિશમાં આપણે અસર્ટિવ કહેતા હતા. પછી કયું લીધું હતું? પ્રશ્ન વાક્ય. પછી કયું વાક્ય લીધું હતું? આશ્ચર્ય વાક્ય. પછી કયું વાક્ય લીધું હતું? આજ્ઞાર્થ વાક્ય. આજે કયા વાક્ય લેવાના છે? આમ તો ઓપ્ટેટિવ સેન્ટેન્સ છે, પણ લેટ વાળી રચના છે એ આજ્ઞાર્થ વાક્યની જેમ જ એમની ટ્રીટમેન્ટ થાય છે. અને આ બીજું એને ઓપ્ટેટિવ સેન્ટેન્સ કહેશું. શુભેચ્છાક વાક્ય, શુભેચ્છા દર્શાવી હોય ને, ઓપ્ટેટિવ સેન્ટેન્સ. તો આ 5 વાક્યો આપણે શીખ્યા ને. તમે કોઈ પણ પેરેગ્રાફને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં ફેરવવાનું થશે તો બસ આ 5 જ વાક્યો હશે. 5 વાક્યો નામ આપણને આવડવા જોઈએ. વિધાન વાક્ય હોય, પ્રશ્ન વાક્ય હોય, આશ્ચર્ય વાક્ય હોય, આજ્ઞાર્થ વાક્ય હોય કે ઓપ્ટેટિવ સેન્ટેન્સ હોય. તો એ બધા વાક્યો તો 5 પ્રકારના વાક્યોને આપણે ઓળખતા આવડવું જોઈએ કે સ્પીચમાં વાક્ય કેવું છે. જો સ્પીચમાં વિધાન વાક્ય હોય તો રિપોર્ટિંગ વર્બ ટોલ્ડ આવે, સંયોજક ધેટ આવે. જો રિપોર્ટિંગ સ્પીચમાં વાક્ય પ્રશ્નાર્થ હોય તો રિપોર્ટિંગ વર્બ આસ્ક્ડ આવશે, સંયોજક if whether અથવા WH સંયોજક તરીકે આવશે. પછી આશ્ચર્ય વાક્ય, જેને આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સ કહેતા હતા, એ જો રિપોર્ટિંગ સ્પીચમાં હશે તો રિપોર્ટિંગ વર્બ એક્સક્લેમ્ડ આવશે અને સંયોજક ધેટ આવશે. ત્યાર પછી લેટ વાળી રચના છે. લેટ વાળી રચના 3 રીતે થાય છે, પરંતુ આપણે આજના અર્થ રીતે જ કરશું. અને બીજું ઓપ્ટેટિવ. આ વાક્ય એક આપણે શીખવાના આજે શીખીશું. ઇઝ ઇટ? પછી કાળ બદલતા આવડવો જોઈએ. 5 વાક્યો ઓળખાતા જાય એટલે રિપોર્ટિંગ વર્બ અને સંયોજક ધેટ સુધી તો આપણે પહોંચી જઈએ. પછી રિપોર્ટિંગ સ્પીચ આવે, એના વાક્ય, એ વાક્યનો કાળ ઓળખો. પ્રશ્ન વાક્ય હોય તો વિધાન વાક્યમાં ફેરવો, એક્સક્લેમેટરી સેન્ટેન્સ હોય તો વિધાન વાક્યમાં ફેરવો. આવી બધાની જે સ્કિલની જેટલી સમજની જરૂર હતી એ 5 વિડીયો દ્વારા આપણી આ બધી સમજણો એમાં બધી આવી જાય છે. એટલે તમારે વિડીયો જોતા રહેવાનું અને ટ્રાય કરતા રહેવાનું. ઇઝ ઇટ? કાલે આપણે એક આખો ફકરો જોશું. એ ફકરાને આપણે સોલ્વ કરશું. પછી હું 10-15 ફકરા તમને એક પીડીએફમાં મોકલીશ, જે સોલ્વ કરતા રહેવાના. ના આવડે તો મને પૂછતું રહેવાનું. એટલે આપણે જ્યારે સ્કૂલમાં આવીએ ત્યારે આપણું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, જે 4 માર્કનું પરીક્ષામાં પૂછાય છે. અને અંગ્રેજી શીખવા માટે એ ડાયરેક્ટ સ્પીચ, આ ફંક્શન છે, બહુ અગત્યનું છે. જો આ ફંક્શન ના આવડે તો આપણું ઇંગ્લિશ જેને કહીએ ને કે આપણે જેમાં માસ્ટરી લેવી છે એ માસ્ટરી મિત્રો ન આવે. અને આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવડી જાય, આ ફંક્શન આવડી જાય એટલે ઇંગ્લિશ બધું આવડી જાય. પછી આપણે શબ્દ ભંડોળ જ એડ કરવાનો રહે, એને બિલ્ટઅપ કરવાનો રહે. તો બરોબર કાળજીથી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ શીખજો. માત્ર પરીક્ષાની ચિંતા ના કરો. પરીક્ષામાં તો મિત્રો કોઈને સાવ કંઈ નથી આવડતું ને એ પાસ થઈ જાય છે. પરંતુ અંગ્રેજી જ્યારે કોમ્પિટિટિવ વર્લ્ડમાં આપણે આવીએ, કોમ્પિટિટિવ જગતની અંદર આવીએ, કોઈ નોકરી મેળવવા માટે પરીક્ષા આપણે જ્યારે આપવા જઈએ છીએ ત્યારે આપણું ઇંગ્લિશ સાવ એકદમ પુઅર બની જતું હોય છે. એટલે એ સમજો કે હું નોકરી મેળવવા માટે, પોલીસ કોન્સ્ટેબલ થવા માટે, તલાટી થવા માટે, મામલતદાર થવા માટે, કલેક્ટર થવા માટે હું ભણું છું. એટલે થોડો કોન્સેપ્ટ બદલાવી નાખશો તો આપણી ભણવાની રીત બદલી જતી હોય છે. અને નહીંતર શું થાય? પાસ થઈ જાય. જે બહુ ના, એ વસ્તુ સારી નથી, એટીટ્યુડ સારો નથી. ઇઝ ઇટ? તો હવે આજે આપણે આ શીખીશું. જો લેટવાળી રચના હોય તો આપણે કરશું શું? તો ક્યાં સુધી આવશે? જો લેટવાળી રચના હશે તો રિપોર્ટિંગ વર્બ આપણે પ્રપોઝડ મૂકીશું. 3 પ્રકારની રચના 3 રીતે થાય છે, પણ આપણે એક જ રીત રાખીશું. ખ્યાલ આવે? તો જોઈએ. અશોક
અશોક પ્રપોઝડ. પ્રપોઝડ એટલે શું? દરખાસ્ત કરવી. હાલો આપણે જઈએ. એ હાલો આપણે કહીએ શું કર્યું કે દરખાસ્ત કરી ને, હાલો આપણે બગીચામાં રમીએ. ચાલો અહીંયા ત્યાં બેસીએ. એ લેટ કરી અને લેટ એ સહાયકાર ક્રિયા વચ્ચે લેટવાળી રચના છે. એટલે એ દરખાસ્ત કરવા માટે એ લેટ વપરાય છે. મને જવા દો, લેટ મી ગો આઉટ, લેટ મી સીટ અલોન, મને અહીંયા બેસવા દો. આ બધા વાક્યો દરખાસ્તવાળા છે. એમાં બોલનાર કંઈક દરખાસ્ત મૂકે છે સામેવાળાને. તો પ્રપોઝ મૂકવાનું. કોને પ્રપોઝ કરે છે? તો કે મીના. શું કહે છે? સંયોજક આવશે ધેટ. શું કરે છે? અહીંયા અસ છે, જો બરોબર, અહીંયા આ અસ છે. ધેટ અસ હોય તો વી, અને વી આપણે એને એના માટે વી વાપર્યું છે, તો આપણે શું વાપરશું? ધે. બંને માટે ધે શુડ સીટ ઇન યોર ઓફિસ. યોર ઓફિસ એટલે કોની? મીનાની. તો આપણે શું કરશું? મીના માટે આપણે શું વાપરશું? મીના માટે આપણે શું વાપરશું? હર. should sit in her office. Is it? બીજું વાક્ય છે. મીના proposed. અહીં પ્રપોઝ ની જગ્યાએ સજેસ્ટેડ વાપરતો તોય ચાલશે, સૂચના કરે છે. પ્રપોઝ એ ચાલે, પણ સજેસ્ટેડ કરશું તો પણ ચાલે, કારણ કે એક જાતની સૂચન છે. સજેસ્ટેડ, મીના સજેસ્ટેડ ભરત. શું કહ્યું? સંયોજક છે મી. કોણે મી વાપરો? મીનાએ વાપરો. મીના માટે આપણે શું વાપરો? વાપરશું સી. સી should see. આ સી માં ના સી માં ફેર છે. see that she should see. she should see. આ યોર કોના માટે? એટલે ભરત. ભરત માટે આપણે શું વાપરશું? his camera. સમજાય છે? શું કર્યું? તો કે મીના સજેસ્ટેડ ભરત. મીના સજેસ્ટેડ ભરત. એટલું થઈ ગયું. બે વાક્ય જોડવા માટે ધેટ મૂક્યો. મીના એના માટે મી વાપરે છે, આપણે એના માટે સી વાપરું છું. સહાયકારક ક્રિયાપદ શુડ આવે છે, એના પછીનું ક્રિયાપદ એમને એમ રહે છે. યોર વાપર્યું છે ભરત માટે, આપણે એના માટે હી જ વાપરશું. એટલો ફેરફાર કરવાનો થાય. ત્રીજું વાક્ય લવ. આપણે વિદ્યાર્થી છે ને, તો લવ શું કરે છે? સજેસ્ટેડ કર્યું. કોને સજેસ્ટેડ કર્યો? ખુશાલે. ખુશાલે છે ને, ખુશાલ કંડોરિયા. અમને આવડે છે બધા, નામ ભૂલાઈ નથી ગયા, પરંતુ તમને અંગ્રેજી ભૂલાઈ ના જાય એની કાળજી રાખજો. લવ સજેસ્ટેડ ખુશાલ એટલું આવડી જાય. લેટ વાળી રચના હોય તો આ સજેસ્ટેડ મૂકી દેવાનું, પ્રપોઝડ મૂકી શકો. પણ એક જ વસ્તુ શીખવાની. શરૂઆતમાં બિગિનિંગ લેવલે છે ને, ઘણું બધું નહીં શીખવાનું. એક વસ્તુ શીખી લેવાનું. પછી એમ થાય કે હવે બધું આપણે આવડી ગયું છે, તો ચાલો એની બીજા બે પ્રકાર લેટવાળી રચનાના કેવા છે, તો એ પછીનું લેવલ છે, એ આપણે જોશું. પણ તો અત્યારે આપણે એટલું જ રાખીએ કે જો રિપોર્ટિંગ સ્પીચમાં લેટવાળું વાક્ય હોય તો રિપોર્ટિંગ વર્બ સજેસ્ટેડ મૂકવો, પછી મુકાઈ ગયો, પછી સંયોજક ધેટ મૂકવું. એટલે સુધી તો આપણને આવડી જવું જોઈએ. લેટ ઇનડાયરેક્ટમાં કરશો ત્યારે લેટ આવશે નહીં, પરંતુ એની બાજુમાં એક વિભક્તિ હશે, કર્મ વિભક્તિ હશે. એ લવ કોણે મી કોણે વાપર્યું છે? લવે. તો લવ માટે આપણે શું વાપરશું? હી. પછી ઈ મુકાઈ ગયો. આ સી ક્રિયાપદની આગળ સહાયકારક ક્રિયાપદ શુડ મૂકી ગયું. શુડ સી અલોન. અલોન એટલે એકલા. મને એકલો બેસવા દો. લવે ખુશાલને શું કીધું તું? લેટ મી સીટ અલોન. મને એકલો બેસવા દે. તો એને હવે આપણે કેવું હોય તો શું કહેશું? કે લવે ખુશાલને કીધું તું કે તેને એકલો બેસવા દો. ઇઝ ઇટ? તો આ ત્રણ વાક્ય હતા. એ ત્રણ વાક્યને આપણે લેટવાળી રચના હતા, એ આપણે જોયું. બરોબર છે? તો આ એક જાતનું ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે.
પરંતુ આપણે જુદી રીતે બનાવ્યા છે. બસ એટલું જ કામ કરવાનું. જો લેટવાળી રચનાઓ હોય તો રિપોર્ટિંગ વર્બ સજેસ્ટેડ વાપરવું, સંયોજક ધેટ વાપરવાનું, કર્મ વિભક્તિ બોલનાર વાપરતો હોય છે, બોલનારની જગ્યાએ કોણ છે એ નક્કી કરી એના માટે વિભક્તિ રાખવાની, સહાયકારક પદ શુડ મૂકવાનું, એની પછી કાળ બદલતો નથી. શુડ પછી V1 જ આવે. ઘણાને આગલી પ્રિન્ટ પેડી હોય કે કાળ બદલાવાનું, સીટનું સેટ અહીંયા પછી સીટનું સો ને સેટ ને એવું બનાવતો હોય છે, પરંતુ આમાં એવું કરવાનું થતું નથી. એ અધૂરી સમજણ હોય તો એવું થાય. ઇઝ ઇટ? એટલે બરાબર ખાસ ધ્યાનમાં રાખો. ત્યાર પછીનું આપણું વાક્ય છે ઓપ્ટેટિવ સેન્ટેન્સ. આ બહુ અગત્યનું સેન્ટેન્સ છે. આ વસ્તુ આ પ્રકારનું વાક્ય છે ને એ જ બાળકોને મુસીબત ઊભી કરતો હોય. આમનું શું કરવું? બરાબર. હવે ઓપ્ટેટિવ સેન્ટેન્સ એટલે શુભેચ્છા આપણે ન કર્યું. વિશ યુ બેસ્ટ ઓફ જર્ની, અશોક, ગુડ મોર્નિંગ સર, ગુડ ઇવનિંગ સર, આવા જે બધા વાક્યો છે, રામ રામ આપણે કહીએ ને રામ રામ, એ એક જાતનું ઓપ્ટેટિવ સેન્ટેન્સ છે. શુભેચ્છા, આપણે શુભેચ્છા આપીએ છીએ, ભગવાન તમારું ભલું કરે, મે ગોડ બ્લેસ યુ, એ બધા વાક્યો કેવા છે? ઓપ્ટેટિવ સેન્ટેન્સ છે. જો બરાબર. તો આપણે બે વાક્ય જોઈએ. તો ઓપ્ટેટિવ સેન્ટેન્સ શું કહે છે? અશોક સે ગુડ મોર્નિંગ રીના, આવું કહે છે. તો એને શું કરશું? તો અશોક તો આવશે. અશોક વિશ્ડ, વિશ કર્યું, ઓપ્ટેટિવ કરો એટલે વિશ રામ રામ, એને રામ રામ થી વિશ કર્યા, સત્કાર. અશોક વિશ્ડ, કોને વિશ કર્યું? રીના. જો પાછળ શબ્દ હશે તો એને અહીંયા લેવાનો છે. રીના શું વિશ કર્યું? ગુડ મોર્નિંગ. બસ નો આ પૈસા જો કઈ આવતો જ નથી. ગુડ મોર્નિંગ. એને શુભ સવાર વ્યક્ત કરી. ખ્યાલ આવ્યો મિત્રો? છે ને સહેલું. પરંતુ પરીક્ષામાં તમે જ્યારે આ સોલ્યુશન કરો છો, પ્રેક્ટિસ કરો છો, ત્યારે આવું વાક્ય આવે છે એટલે તમને અમારો અનુભવ છે કે બહુ સહેલું છે પણ આવડતું નથી. કારણ કે આ વાક્યો 9-10માં નહોતા. આ પ્રકારના વાક્ય તમારા અભ્યાસક્રમમાં આ ફંક્શન જ્યારે તમે ભણતા ત્યારે આ પ્રકારના વાક્ય નહોતા. એટલે નવા છે તમારા માટે, એટલે નવેસરથી શીખવાનું છે. ઇઝ ઇટ? તો આમાં શું થશે? વિશ યુ બેસ્ટ ઓફ જર્ની એમ કહે છે ને, તો એને વિશ કરે છે. તો કોને વિશ કરે છે? માનો કે અહીંયા હું એક વાક્ય ઉમેરી દઉં, અમિત મૂકી દઉં, આવું વાક્ય હશે તો શું કરશો? તો ભરત છે ને, ભરત ભાટો, ભરત વિશ્ડ, શું કોને વિશ્ડ કર્યો? તો કે અમિતને, અમિત બેરા. ભરત વિશ્ડ અમિત એટલે સુધી આવી ગયો. બરાબર. શું કર્યું? શું વિશ એને કર્યું? વિશ્ડ હેપી જર્ની અથવા બેસ્ટ જર્ની. ભરત વિશ્ડ અમિત હેપી જર્ની, અથવા ખાલી જર્ની મૂકી દો તોય વાંધો નથી, બાકીનું બધુંય આવી જાય છે. ભરત વિશ્ડ અમિત હિઝ જર્ની, આમ મૂકી દો તો ચાલશે. બરોબર. બસ એને જર્ની વિશ કરી, એ હેપી, બેસ્ટ ઓફ લક. બરાબર. બેસ્ટ ઓફ લક ને બેસ્ટ ઓફ લક અશોક, તો હી વિશ્ડ હિમ બેસ્ટ ઓફ લક. ખ્યાલ આવી ગયો? બરોબર. તો ફરીથી રિવિઝન કરીએ કે લેટ વાળી રચના હોય તો આ વસ્તુ કરવાની છે, ઓપ્ટેટિવ સેન્ટેન્સ હોય તો આ પ્રકારની રચના કરવાની છે. એટલે કુલ મળી અને 5 વાક્યો આપણે થઈ ગયા. આપણને આમ સિંગલ સેન્ટેન્સ તો પૂછાવાના નથી, પેરેગ્રાફમાં પૂછાશે. પેરેગ્રાફમાં કેટલીક સમસ્યાઓ આવશે, અમને ખબર છે. યસ આવશે, નો આવશે, ઓ આવશે, હુડા આવશે. આવા નાના નાના જે શબ્દો છે, ફ્રેઝિસ છે, ભાવ છે, એ ભાવ તમને સમસ્યા ઊભી કરતા હોય છે. પરંતુ એનાથી કંઈ ગભરાવાનું નથી. આપણે આવતીકાલે 2 પેરેગ્રાફ અહીં મૂકશું. અહીં વાક્ય મૂક્યા ને તો આ 2 પેરેગ્રાફ મૂકશું, એમાં બધું આવી જશે. અઘરા મઘરા ઉદાહરણ હશે ને
એ જ હું તમને મોકલીશ કે જેની અંદર બધા થોડો લિટલ બીટ કોમ્પ્લિકેટેડ હોય અને એ સોલ્વ કરવામાં તકલીફ પડતી હોય એમને ખબર હોય. એટલે એવા 2 પેરેગ્રાફ કરશું અને પછી આ ટોપિક અહીંયા પૂરો કરશું અને 15 થી 20 એક્ઝામ્પલ હું તમને એક PDF મોકલશું. એટલે જ્યારે સમય મળતો રહે ત્યારે 15 એ એક્ઝામ્પલ સોલ્વ કરવાના. ના આવડતું હોય તો વળી પાછું એટલા કેમેરા એટલા વિડીયો લેસન છે જ તમારી પાસે, એ જોવાનું. ખ્યાલ આવ્યો? સવાલ માત્ર બોલનાર કોણ છે, સાંભળનાર કોણ છે, સ્પીચમાં વાક્ય કેવું છે એટલી ખ્યાલ આવી જાય એટલે રિપોર્ટિંગ વર્બની ખબર પડી જાય, સંયોજકની ખબર પડી જાય. રિપોર્ટિંગ સ્પીચમાં વાક્ય પ્રશ્ન વાક્ય હોય તો વિધાન બને. પછી જે તે કાળ હોય એ કયો કાળ શેમાં ટ્રાન્ઝિટ થાય છે, ટર્ન થાય છે એ પણ તમારે યાદ રાખવું જોઈએ. હું માનું છું કે એટલા લેસનથી તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટની નાની આટી ઘૂંટી થોડી છે એ સમજાઈ ગઈ હશે. સમજાય તો જાય મિત્રો, પરંતુ ભૂલ ક્યાં થાય છે? તમે કામ કરવા બેસો ત્યાં. તો પરીક્ષામાં તો હજી ક્યારે બેસીશું બહુ નક્કી નથી, પરંતુ દરરોજ તમારે ડાયરેક્ટ ઇનડાયરેક્ટનું એક એક્ઝામ્પલ સોલ્વ કરવાનું, રૂટીન જ બનાવી દેવાનું કે કાયમ ઉઠી સુવા પહેલાં આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટનું એક એક્ઝામ્પલ આપણે સોલ્વ કરવાનું. તો એ તમારે એવા ઉદાહરણોમાં કાલે જ એક PDFમાં લઈશ, એમાં 15, 20, 25 જેવા ઉદાહરણો હશે, એમાંથી સોલ્વ કરતું રહેવાનું. એને ફરી એમ થાય કે 25 તો સાહેબ 25 દિવસમાં પૂરા થઈ જાય, ફરીથી કરવાના, એને કરવાના. પછી ધીરે ધીરે તમને માસ્ટરી આવતી જશે. ઓકે, તો ટુમોરો વી વિલ હેવ 2 પેરેગ્રાફ. These are sentences. Tomorrow we will discuss 2 paragraphs and we will try to change them into indirect speech. Till now, goodbye. Okay, bye. બંધ કરી દો ને.